હવે મારી મેલડી તને મથાણી સલા એ મોટા પોતી વર મે મારી મથાણી તને મેલડી ધોળી ધજા ડેમ મારી કોટર વાળી મેલડીના નામ માથે 501 રૂપિયો આપી મારી મસાણી મેલડી નો વધામાં મસાણી મેલડી છે જો આપે હા મારી કોટર વાળી મેલડી હા મારી
ਬਿਆਸਰਾ ਦੀ ਮਾੜੀ ਤਵਾਨੀ ਮਾਲਕਾ ગોળી તારી સાચી સુધી પોગે ઈ પેલા નો પોગી જા તારી મેલડી
મેલડી કોને મળે છે? જ્યારે તમે દુનિયામાં જગત થી થાકી જાવ સાહેબ, જગત થી થાકી જાવ, જગત જેથી તમને એમ કે ક્યાં ગયો ક્યાં ગયો ક્યાં ગયો ક્યાં ગયો, ત્યારે મેલડી નો પલ્લો પકડી લે છે. ગગાભાનું અવસાન થઈ ગયું આ ધરતીની માથે છે. ત્યાર પછી પંચે મળી અને બાબુભાઈ ટપુભાઈ ચુવાળિયા કોળી જેને કહેવાય છે, જેને ભુવાનું બિરદ આપ્યું, પણ કોઈનો લઈ જાય ને આ મેલડી લઈ જાય ને કોઈનો આપે એવું મેલડી આપે છે. એક મોમેડિયન પઠાણ નો દીકરો નામ જેનું સલીમ છે, એવો થોડી વાર વાત ઉપર ધ્યાન આપજો. મોમેડિયન, મેં કીધું ને કે હિન્દુ માને જેને મુસલમાન માને, એ પઠાણ નો દીકરો સલીમ ને જેથી એમ થઈ ગયું હવે દુનિયામાં જીવવાની કઈ મજા નથી સાહેબ. જેની માથે માથાના વાળ જેટલું કરજ વધી ગયું. એક મારી વાત છે, ઇકબાલની મેલડી રાજકોટ, આ ઇકબાલની મેલડીની ઘટના હતી, એવી જ આઈની ઘટના છે. પણ જેને કામ ધંધો પોતાનો બિઝનેસ સાહેબ આવા જૂના વસ્ત્ર લઈ અને સલીમ સાહેબ ક્યારે કઈ રવિવાર મંગળવાર ભરાય તો એમાં ઉભો રહે, કોઈ આજુબાજુના ગામડાની માલમાં વેસવા યોજાય, પણ રાત પડે ને સાહેબ એટલે રૂપિયા વાળાની બીકે લેણા વાળાની બીકે ક્યાંય ન જાય, રાતે કોઈને ખબર પડે ન પડે એમ સાનો માનો આવીને શમશાનની માલમાં મારી મસાણી મેલડીના ખોળે માથું નાખીને સલીમ હોય જાય. સલીમે કોઈના મોઢે કોઈના મોઢે વાત સાંભળેલી કે દુનિયામાં કોઈ નો ધણી થાય ને એનો કળિયુગમાં મેલડી ધણી થાય. જાતનો પઠાણ એક મોમેડિયન નો દીકરો આવીને બસકો મેકી અને પગના આ પહેરેલા કપડાના પાટલુંનો પાંચસો એક ચડાવેલો હોય એક ઉતારેલો હોય અને આવીને મેલડી સામે મસ્તક નમાવીને એટલું કે મારી દુનિયામાં કોઈ ધણીનો ધણી ન હોય પણ મારી એક પઠાણ નો દીકરો મોમેડિયન છું, હે હું તો એક નમાજી હોવો જોઈએ ને, હું નમાજી હોય પણ મારી જગતમાં મને કોઈ આશરો નથી દેતો, મને કોઈની ઓછ નથી, મેલડી એક તારા ભરોફે આવ્યો છે. અને તેદી આ નાનકડી એવી દેરીની માલિબા બેઠેલી મારી ગગાભાઈની મેલડી મસાણી એટલું કે સલીમ સલીમ દુનિયાની માલિબા જૂના લુગડાનો બસકો લઈને દી ઉગેને મને મેલડીને અહીંથી તાજમ ભરીને બજારમાં ડગલું માંડને તો જગતની માલિપા કોઈનો હાથ તારી કોલર હુધી અડવા દઉં ને તો એક શમશાનની માલિપા હું મેલડી દઉં.
મારી મેલડી પોર બને કે બોલી રાજા કર્ણ ની મારી મસાણી મેલડી માડી વેળા બની જા પ્રભાત ના પોર ની માલિપા મારી મેલડી ને ત્રણ અગરબત્તી કરીને ત્રણ તાજમ ભરીને રૂગડા નો બસકો મેકી અને મારી મેલડી ને માથું નમાવીને એટલું જ કે માડી માડી હારા ના ગાડે હવ બેહે હો દુબળા ના ગાડે કોઈ નો બેહે આજ જો તારા સલીમા એક દુબળો છે ને જો કદાચ મારા ગાડે મેલડી બેહી જા ને તો હું જીવીશ ત્યાં સુધી તારો ઋણ નહીં ભૂલું બાપ દુનિયાની માલિપા અહીંથી મારી મેલડીને મસ્તક નમાવીને ડગલા માંડે સાહેબ પણ જેની માથે માથાના વાળ જેટલું કરજ સાહેબ પોતાની ગરીબ પત્ની બે દીકરા અને એક જેને દીકરી છે ત્રણ નાના નાના ભૂલકા છે પોતાની ગરીબ બાઈ છે ક્યારે ઘરે જાય ન જાય બે પાંચ રૂપિયા બચ્યા હોય તો પોતાના છોકરાને બૈરાને દેતો આવે ત્યાંથી પાછું મારી મેલડી પાસે વિયો કારણ કે માથે કરજ એટલું છે હું કદાચ વેચાઈ જાઉં તો પૈસા ભરાય એમ નથી અને રાતના સાહેબ બે વાગે મારી મેલડીને ત્રણ અગરબત્તી કરીને માથું ત્રણ વાર આમ નમાજ જેમ માણા પડતો હોય ને એમ ત્રણ વાર મસ્તક નમાવીને બે હાથને ફેલાવીને એટલું કીધું કે એ માં એ મારી મેલડી મારી મેલડી હું સલીમ તારી પાસે રૂપિયા નથી માંગતો કે તું મને રૂપિયા દે હું મારું દેણું ભરી દઉં પણ મારી એક પઠાણ નો દીકરો મરતા પહેલા હું તને એક ભલામણ કરું છું કે આ સુરેન્દ્રનગર ના ટીમે મારા ત્રણ બસડા ને એક મારી ગરીબ પત્ની ચાર ને મેકીને જાઉં છું ને કોઈના ભરોહે નહીં એ મારી મેલડી તારા ભરોહે મેકીને હું તો હમણાં મરી જાય પણ મારી ગરીબ પત્ની ક્યારેક મારા ભૂલકાને લઈને સુરેન્દ્રનગર ની બજાર ની માલિપા આંટો મારતી હોય ને મારી મેલડી એની માથે નજર રાખજે તારી પાસે કઈ માંગતો વચ્ચે પટની માલિપા ભેટો થઈ ગયો પણ આંખો ની માથે આમ નેજવા કરીને દુબળા દેહે તેથી મારી મેલડી એટલું બોલી કે બાપ દીકરા અહીંયા કોઈ છે પણ સાહેબ જે મોત ને બથ ભરવા માટે જાતો ને સલીમે એટલું કીધું માડી અહીં કોઈ નથી એક મેલડી છે એ અહીંયા કોઈ નથી મેલડી એક છે
અને તેથી 80 વર્ષની ડોશી સલીમના ખંભે હાથ મેકીને એટલું બોલી, બાપ મેલડી છે તો તું ક્યાં જાસ? એ હું નથી બોલતી, હું કોઈને ઓળખતી નથી, મેં તને પૂછ્યું કઈ કોઈ છે એટલે તે એટલું કીધું કે અહીં મેલડી છે. તો અહીંયા મેલડી છે તો તું ક્યાં જાસ? પણ સાહેબ, એ મોમેડિયન એક પઠાણના દીકરાએ બે હાથને આમ ફેલાવી ઢીસણ વાળીને એટલું કીધું કે માં હું ક્યાં જાઉં છું? ફસી તને કહું પણ તું રાતના બે વાગે તું કોણ છો એ તો મને કે. સલીમ, જેને તું ત્રણ અગરબત્તી કરી નીકળ્યો નહી, હું માતા શમશાન વાળી મહેર. સુરેન્દ્રનગર ની બજાર ની માલિકા આંટો મારતા હોય ને, એ માં મેલડી એનું ધ્યાન રાખજે. સલીમ, દુનિયાની માલિકા હું ઈ મેલડી છું. મરતા પહેલા જો કોઈ મારી સામે નજર માંડતો જાય ને, એને કમો તે મરવા દઉતો તો હું એક સુરેન્દ્રનગર ના શમશાન માં મેલડી નો બેઠો. પણ બાપ, હું મેલડી સમ એટલું કીધું કે સલીમ સાહેબ હાથમાંથી માણામ લાકડી ને સૂટી મેકન ધરતી ઉપર લાકડી થડાક દઈને પડે એમ સાહેબ સેદી આ મેદાનમાં મેલડી ના પગને સલીમે પકડી લીધા છે. મન મરી જવા દે, નહીતર ઓલા રૂપિયા માગનાર મન કમોતે કેક મારી નાખશે. અને મારી કમોતે મરવું એ કરતા મારા હાથે હું મરી જાઉં, મને મારી મને મરવા દે માં. અને તેથી મારી જોગમાયા મેલડી મારી મસાણી એટલું બોલી, સલીમ તારી માથે લેણું કેટલું છે? કે મારી આ માંગલીઓના વેઠે ગણું તો ગણાય એમ નથી. મારી કેટલા માણસો મારી પાસે માગે છે મને એ ખબર નથી. એટલે તો મારી આ પાપી પેટને ભરવા માટે જે કાંઈ બે પાંચ રૂપિયાનો વેપાર થાય, વેપાર કરીને આખું ગામ હોઈ જાય ત્યારે હું આવીને તારા ખોળે હોઈ જાઉં છું. આખું ગામ જાગે પહેલા જાગીને અહીંથી નીકળી જાઉં છું. હે, અને તેથી મારી જોગમાયા મારી મસાણી એટલું બોલી, સલીમ સલીમ હવે તારે મરવાનું નથી બાપ. મારી રૂપિયા નહીં ભરું તો મને લેણિયાત કમો તે મારી નાખશે. અને તેથી મારી મેલડી એટલું બોલી, સલીમ ડગલે ડગલે જો પાંચ ડગલા તારી હારે આગળ આલું ને, હે તું ડગલું ભર અને હું મેલડી પાંચ ડગલા ભરું, તું ડગલા પાંચ કદાચ દસ ભર, હું મેલડી પચાસ ડગલા ધરતી માથે ભરું. અને સલીમ, દુનિયાની માલિકા જો કોઈને તારી સામે આમ બુડી નજર કરવા દઉં, અને કોઈ માણસ જો જેનું મોત આવી ગયું હોય અને કોઈને કબૂતી ઉજેન જો તારી સામે આંખોનો ડોળો કાઢે અને જો લોચનનો કાઢી નાખું તારી નલાની મેળ.
દુનિયાની માલમાં કોઈને કાળોતરો નાગજો બટક્યું ભરી જાય ડક દઈ દે તો વૈદ હકીમ દવા દારૂ કરે તો માણા હાડા તણીથી બચી જાય પણ મારા સલીમ હું મેલડી જેને ડક દઉં જમણા પગના અંગૂઠે ડક દઉં જો ડાબો પગ હલવા દઉં તો મસાણી મેલડીનો એ ડાબો પગનો હલવા દઉં પણ દેદી સાહેબ સલીમે એટલું કીધું માળી એ બધું સાચું પણ માળી આ મારું કરજ અને તેથી મારી મેલડી અને વચન આપ્યું સલીમ તારી માથે કદાચ અજબો રૂપિયાનું કરજ હોય ને કરોડ ને અજબો રૂપિયાનું પણ હવા વર્ષની માલપા જો તારું કરજ ભરપાઈ ન કરી દો તું મસાણી મેલડી એ હવા વર્ષની માલપા તારું લેણું જો ભરપાઈ